હજી નીચ્યા, હજી 70-80 વર્ષ પહેલાના દ્રષ્ટાંકો. અમેરિકાથી છોકરો ભણી ગણીને અમદાવાદ આવ્યો. જો સંવેદનાના આંસુઓની વાત કરું છું, લાંબુ નિશ્ચય, વેદના કરતા મારી પાસે સંવેદનાનું વધારે છે, તમારી પાસે વેદનાનું વધારે, મારી પાસે સંવેદનાનું વધારે. જેની પાસે જે હોય એ વાત થાય, જે માલ હોય એ જ માલ વધારે બતાવાય. છોકરો અમેરિકાથી ફિઝિક્સની અંદર પીએચડી થઈને આવ્યો. 70 વર્ષ પહેલા અમેરિકામાં ફિઝિક્સની અંદર પીએચડી ડોક્ટર થઈને આવ્યો. અમદાવાદ એરપોર્ટ પર એનું સ્વાગત કરવા માટે લાઈન લાગી ગઈ છે અને છોકરો આમ જુએ છે, બધા છે, કોણ નથી, મા જ નથી. જૈન કુળની માતાઓ જો પોતાના સંતાનોને સાચો રસ્તો બતાવી દે ને, આજે જૈન કુળ, જૈન સંઘ જે રીતની ઉન્નતિ કરે છે એના કરતા હજી 10 ગણી ઉન્નતિ થઈ શકે છે. સાત ક્ષેત્રમાં સૌથી છેલ્લું નામ શ્રાવિકાનું આપ્યું છે. જે ઘરની શ્રાવિકા મજબૂત હશે, ઘર આખું મજબૂત. અરે ઘર નહીં, એ સંઘ મજબૂત થઈ જાય. ચારે બાજુ છોકરો જુએ, માં નથી દેખાતી, ગાડીમાં બેઠો, ઘરે આવ્યો. સેમ આર્યરક્ષિત સુરી જેવું માં સામાયિક માસ. સમયમાં બેઠેલી માની જેવું સમય પૂરું થયું એટલે આ છોકરો પૂછે, માં આખા ગામને હરખ છે, તમે હરખ નથી. અમેરિકાની અંદર ભણીને આવ્યો છું, પીએચડી થઈને આવ્યો છું, ફિઝિક્સની માસ્ટર. માં કે છે, બેટા સંસારનું ભણીને આવે તું તારો સંસાર વધારવાનું કામ કરે છે, ધર્મનું ભણે તો હું માનું કે તું કંઈક કરીને આવ્યો છે, તું બોલ માં શું કરું. અને માએ પાટણનું એડ્રેસ આપ્યું કે જ્યાં પન્યાસ ભદ્રંકર મહારાજ સાહેબ છે એમની પાસે તું રહીને આવ. એ ભાઈ ત્યાં ગયા, સ્યાદવાદ અને કાંતવાદ ભણી ગણીને પાછા આવ્યા. અને એ જ ભાઈ એક દિવસ પૂજા કરવા માટે પાનસર ગયા. મહિનામાં એકવાર પાનસર કોણ જાય છે? નહીં. ઓકે, મહિનામાં એક વખત સંખેશ્વર કોણ જાય છે? વેરી ગુડ. મહિનામાં એક વખત પાલીતાણા કોણ જાય છે? સરસ. મહિનામાં એક વખત જીરાવલા કોણ જાય છે? ગુડ. હવે એક પ્રશ્ન પૂછું, આપણા શાસનના અધિપતિ કયા ભગવાન છે? કોણ? જીરાવલા, શંખેશ્વર, પાલીતાણા. ત્યાંના મૂળ નાયક કયા છે? આદિશ્વર અને પાનસરના મૂળ નાયક કયા છે? ઓકે, અહીંથી પાનસર કેટલા કિલોમીટર? વધુમાં વધુ 30. ઓકે, શંખેશ્વર, પાલીતાણા, જીરાવલા. હવે ખાલી કમ્પેર કરો, મેં તો તમને કરીને આપી દીધું. કિલોમીટરની દ્રષ્ટિએ પણ જે નજીક છે અને રિલેશનની દ્રષ્ટિએ પણ જે નજીક છે એનું આપણે શું કરીએ છીએ? ઇન્સલ્ટ કરીએ છીએ. ને મારા એક પ્રવચનમાં કીધું હતું, સગી માને છોડીને જે માસીની પાસે જાય એ માનું ઇન્સલ્ટ કરે છે, મહાવીરને છોડીને તમે બીજા ભગવાનની પાછળ જ્યારે દોડો છો. હું ના નથી કીધો, જાઓ શંખેશ્વર જાઓ, અરે હું તો કહું નાગેશ્વર જાઓ, મારે હું જાય, 108 તીર્થોની જાત્રા કરો. પણ તમે માને છોડો છો જે મહાવીરના શાસનમાં છો, ચારે બાજુ તમે ઓળખાવ છો મહાવીરના ભક્ત તરીકે, મહાવીરના અનુયાયી તરીકે, અને આટલું નજદીક હોવા છતાં આપણે મહિનામાં એક વખત પાનસર ન જઈ શકીએ? તમને મળેલા શાસનની કોઈ કિંમત જ નથી. તમને વેદના છે માટે તમે શંખેશ્વર દોડો છો, ધંધો જામતો નથી ને, આ વેદના છે. તમને સંવેદના હોત તો તમને એમ થાત 12.5 વર્ષ સુધી મારા મહાવીરે મારા માટે ઉપસર્ગોની વણઝારને સહન કરી છે, એ મહાવીર માટે
હું 30 કિલોમીટર પાનસર ના જઈ શકું. હું 5 વર્ષમાં ઘણી વખત મેં આ પ્રશ્ન કર્યો છે. વૈશાખ સુદ 11 શેનો દિવસ કહેવાય? સાસ. હવે જે પાર્શ્વનાથ કે જે આદિનાથની પાછળ તમે લટ્ટુ છો, એમણે કયા દિવસે શાસન સ્થાપ્યું હતું એ દિવસ યાદ છે ખરો? તમને પાર્શ્વનાથ ભગવાન સાથે પણ રિલેશન નથી, તમને તો છે સંખેશ્વર પાર્શ્વનાથ, પર્ટિક્યુલર કે જીરાવલા. મમ વિઘ્નમ દુરિમ કુરુ કુરુ સ્વા, એના સિવાય તમને કોઈ રસ નથી. આ વેદના જ. અને તમે વેદના તમારી વિચારો છો ને, ત્યારે અમને જે થાય છે ને અમારી સંવેદના છે. જે પરમાત્માએ આપણા ઉપર અઢળક ઉપકાર કર્યા છે, મહિનામાં એક દિવસ તમે ભગવાનની પૂજા કરવા પાનસર ન જઈ શકો.